નમસ્કાર, બજાર હેલ્પલાઇનમાં તમારું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. દર્શકોના પ્રશ્નો તો જાણીશું માર્કેટ એક્સપ્રેસ પાસેથી. પણ પહેલાં નજર કરીશું તેના મુખ્ય સમાચારો પર. બજારમાં પરત ફરી ખરીદારી. નિફ્ટી 125 પોઈન્ટ ઉછળીને 24,200ના સ્તરની નજીક. બેંક નિફ્ટીમાં પણ 600 પોઈન્ટનો ઉછાળો. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ તેજી. આજે પીએસયુ બેંક અને ફાઇનાન્શિયલ સેક્ટરમાં તેજી સાથે કામકાજ. ઇન્ડેક્સ લગભગ 1.5% વધ્યો. શ્રીરામ ફાઇનાન્સ, બજાજ ફાઇનાન્સ અને એચડીએફસી લાઇફ નિફ્ટીના ટોપ ગેઇનર્સમાં સામેલ. સાથે જ રોયલ્ટી અને ડિફેન્સ સેક્ટરમાં પણ સારી ખરીદારી સાથેનો કારોબાર. ટાટા એલેક્સીએ પહેલા ત્રિમાસિકમાં જાહેર કર્યા નબળા પરિણામ. નફામાં 23%, તો માર્જિનમાં 3%નો ઘટાડો. શેરમાં 5.5% ઘટીને વાયદાના ટોપ લૂઝર્સમાં સામેલ. આઈટી સેક્ટરમાં આજે વેચવાલી. Q2ના ખરાબ બિઝનેસ અપડેટ બાદ એક દિવસમાં 25% તૂટ્યો. IBM 58 વર્ષમાં પહેલીવાર એક દિવસમાં આટલો મોટો ઘટાડો. એના લીધે ઇન્ફોસિસ, વિપ્રોના ADR 3% ઘટ્યા. તો ઇન્ફોસિસ, TCS, વિપ્રો નિફ્ટીના લૂઝર્સમાં સામેલ. અને નુવોકો પર બ્રોકરેજના બુલિશ રિપોર્ટની સ્ટોકમાં આવી તેજી. HSBC, નોમુરા અને જેફરીઝનો બુલિશ વ્યૂ. શેરમાં 8%નો ઘટાડો. બ્રોકરેજ રિપોર્ટ અનુસાર એબિટાનું મજબૂત પ્રદર્શન યથાવત રહી શકે. અને ગુડ મોર્નિંગ. અને માર્કેટ પર આજે નજર કરું તો આજે વેનસડે મોર્નિંગમાં આપણે એક સારું ગેપ અપ ઓપનિંગ જોયું. આપણે 2 દિવસ જોયું કે ગેપ ડાઉન ઓપનિંગ આવતું હતું, પણ આજે એક 25 બેઝિસ પોઈન્ટના આપણે વધારા સાથે આજે માર્કેટ ખુલ્યા. અને અત્યારના પણ જો આપણે નજર કરો તો એક પોઝિટિવ કારોબાર જોઈ રહ્યા છીએ. 0.5% નજીકની તમને તેજી દેખાશે સેન્સેક્સમાં, અને 71 બેઝિસ પોઈન્ટની તેજી તમને દેખાશે નિફ્ટીમાં. મિડ કેપમાં પણ 10%ની તેજી સાથેનો કારોબાર અત્યારના જોઈ રહ્યા છીએ. પણ સૌથી વધારે અને બેંક નિફ્ટીમાં તમને પોઝિટિવ કારોબાર જોવા મળશે. 1%ની ઉપરનો. ગઈકાલે આપણે જોયું કે બેંક નિફ્ટીમાં આપણે સારો એવા ઘટાડા સાથે કારોબાર જોયો હતો, અને બધા જ ઇન્ડાઇસીસમાં આપણે નેગેટિવ ઝોનમાં બંધ થયા હતા. સેન્સેક્સમાં નજર કરો 77,000ના લેવલ્સની ઉપર અત્યારના કામકાજ આપણે દેખાશે. 77,620ના લેવલની આસપાસ. અહીંયા નિયરલી 500 પોઈન્ટની તેજી છે. 24,210ના લેવલ્સ પર અત્યારના નિફ્ટી કામકાજ કરી રહ્યું છે. 150+ પોઈન્ટની તેજી સાથે 58,080ના લેવલ્સ દેખાશે. નિફ્ટી બેંક અહીંયા પણ નિયરલી 625 પોઈન્ટની તેજી સાથેનો કારોબાર છે. જો મિડ કેપ પર નજર કરશો તો અહીંયા પણ તમને એક પોઝિટિવ કારોબાર નજર આવશે. ને અહીંયા 63,075ના લેવલ પર 0.5%ની તેજી સાથે તમને મિડ કેપમાં કારોબાર દેખાશે. સ્મોલ કેપ 1%ની ઉપર તેજી આપી રહ્યો છે. 19,422ના લેવલ્સ. માર્કેટ બ્રેથ આજે પોઝિટિવ છે. 2055 કાઉન્ટરમાં અત્યારના ખરીદી ચાલી રહી છે. એઝ અગેન્સ્ટ 921 કાઉન્ટરમાં તમને વેચવાલી દેખાશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો. નિયરલી 4.5%થી વધારેના ઘટાડા સાથે 13.11ના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના કામકાજ કરી રહ્યો છે. અને આજે જે ઇન્ડાઇસ લીડ કરી રહ્યો છે એ છે નિફ્ટી કેમિકલ્સ. નિયરલી 1.5%ની તેજી સાથે અત્યારના ઇન્ડાઇસ વાઇઝ હાઈએસ્ટ ગેઇનિંગ ઇન્ડાઇસ છે. એના પછી તમને જોવા મળશે કે પીએસયુ બેંક એક સારો સપોર્ટ આપી રહ્યો છે. 1.25%નો ઇન્ક્લુડિંગ ફાઇનાન્શિયલ સર્વિસીસથી પણ તમને 1.25%ના ઝોનમાં અહીંયા સપોર્ટ મળતો દેખાશે. ફાઇનાન્શિયલ્સ પર નજર કરો. 1%ની ઉપરની તેજી અહીંયા છે. ફિનસર્વમાં 1%ની ઉપરની તેજી છે. પ્રાઇવેટ બેન્ક્સ પણ આજે ફૂલ પોઝિટિવ ઝોનમાં કામકાજ કરી રહી છે. 1%ની ઉપરની તેજી તમને અહીંયા પણ દેખાશે. સાથે જો આપણે નજર કરીએ તો ઓફકોર્સ અહીંયા નિફ્ટી મોબિલિટી હોય, કોર હાઉસિંગ હોય, કેપિટલ માર્કેટ કાઉન્ટર્સ હોય, બધામાં તમને આજે પોઝિટિવ ઝોનમાં કારોબાર જોવા મળશે. જે આજે આવી રહ્યું છે દબાણ અત્યારના સેશનમાં જો આપણે જોઈએ તો ઓફકોર્સ ફર્સ્ટ તો નિફ્ટી CPSE નિયરલી 36 બેઝિસ પોઈન્ટનું દબાણ બનાવી રહી છે. નિફ્ટી વેવ્સથી 0.5%નું તમને દબાણ દેખાશે. આઈટી આજે 35 બેઝિસ પોઈન્ટના દબાણ સાથે કામકાજ કરી રહ્યું છે. FMCGથી પણ 35 બેઝિસ પોઈન્ટની તમને દબાણ દેખાશે. મેટલ એક ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં 10થી 11 બેઝિસ પોઈન્ટના દબાણ સાથેનો કારોબાર અત્યારના આપણે જોઈ રહ્યા છીએ. પણ સ્ટોક સ્પેસિફિક જોઈએ તો શ્રીરામ ફાઇનાન્સ આજે હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર છે. 3%ની ઉપરની મજબૂતી અહીંયા જોઈ રહ્યા છે. એ સિવાય અલ્ટ્રાટેક સિમેન્ટ જુઓ, એટર્નલ, ઇન્ટરગ્લોબ એવિએશન, HDFC લાઇફ જેના આજે પરિણામ પર આવશે. બજાજ ફાઇનાન્સ, એક્સિસ બેંક, એશિયન પેઇન્ટ્સ, આઈશર મોટર્સ, આ બધા જ કાઉન્ટર 1.5થી 3%ની વચ્ચેની તેજી સાથે કારોબાર કરી રહ્યા છે. જો ફ્લિપ સાઇડ પર જોઈએ
તો ઓફકોર્સ બધા આઈટી કાઉન્ટર જે IBM યુએસમાં જે જોયું કે 25% ઘટાડા ગઈકાલે આપણે જોયું, એક ગાઈડન્સ પણ વીકિશ નંબર્સ તો આવ્યા છે પણ ગાઈડન્સ પણ એક વીક આવ્યું છે. અને એની સાથે જો જુઓ તો એક્સેન્ચ્યોર 7% ત્યાં ઘટ્યો છે, સાથે માઇક્રોસોફ્ટ જોઈએ તો 2% ઉપર ઘટ્યા છે. એટલે ગઈકાલે ત્યાં આખો આઈટી પેક એક પ્રેશરમાં હતું ને એના લીધે આજે ઇન્ફોસિસ જેવો કાઉન્ટર હોય, વિપ્રો, TCS બધામાં તમને 0.5% આસપાસનું દબાણ દેખાશે. ઇન્ફોસિસમાં 1.25% દબાણ છે. એ સિવાય ડૉક્ટર રેડ્ડીઝ, હિન્ડાલ્કો, ટાટા કન્ઝ્યુમર, HUL પર નજર કરો, JSW સ્ટીલ, ONGC આ બધા જ કાઉન્ટર્સ થોડા દબાણ સાથે કારોબાર કરી રહ્યા છે. પણ બેન્કિંગ કાઉન્ટર્સમાં આજે એક ઘણી પોઝિટિવિટી આપણે જોઈ રહ્યા છે ને હાઈએસ્ટ ગેનિંગ કાઉન્ટર છે ઇન્ડસઇન્ડ બેંક 2%ની ઉપર, 0.5% મજબૂતી દેખાડશે. એક્સિસ બેંક, SBIમાં 1.25% મજબૂતી છે. IDFC ફર્સ્ટ બેંક હોય, HDFC બેંક હોય, ICICI બેંક હોય, આ બધા જ કાઉન્ટર્સ 1%ની ઉપરની તેજી સાથે ટ્રેડ કરી રહ્યા છે. બેંક ઓફ બરોડામાં 0.5% તેજી દેખાશે. RBL બેંક 52 વીક્સ હાઈ સાથે 0.5% મજબૂતી બતાવી રહ્યું છે. આખું પેક અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે બઝિંગ છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. જીઓજીત ઇન્વેસ્ટમેન્ટ્સના ગૌરાંગ શાહ અને ચોઇસ બ્રોકિંગના કુનાલ પરાર આપણી સાથે જોડાઈ ગયા છે. વેરી ગુડ મોર્નિંગ. પણ કુનાલ, ગઈકાલે ઓફકોર્સ એક્સપાયરી પોઈન્ટ ઓફ વ્યૂ આપણને થોડી નિરાશા મળી, પણ આજે આપણે જો જોઈએ તો જે ગ્લોબલ ઝોનમાંથી આપણને સમાચાર આવતા જોવા મળી રહ્યા છે એના લીધે એક ઓફકોર્સ એક થોડો પોઝિટિવનેસ છે જીઓ પોલિટિકલ તરફથી. પણ ઓફકોર્સ આઈટી કાઉન્ટર્સ આજે એઝ વી નો કે કેમ કામકાજ નથી કરી રહ્યા. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? કયા લેવલ્સ માટે તમે કામકાજ કરશો? વેલ, સૌથી પહેલા ગુડ મોર્નિંગ તમને અને ગૌરાંગ સરને. એન્ડ વ્યૂ અત્યારે માર્કેટને લઈને વાત કરીએ કે આઈટી કાઉન્ટરને લઈને વાત કરીએ, અત્યારે આ લેવલ પર માર્કેટ પોઝિટિવ ડાયરેક્શનમાં છે, 150 પોઈન્ટ ઉપર છે અને 24,000નો ઘણો સારો સપોર્ટ લીધો હતો કાલના દિવસમાં અને ક્લોઝિંગ આપણને એની ઉપર જ આવતું જોવા મળ્યું હતું. અને એના બેઝ પર આજે માર્કેટ 24,200ના લેવલની ઉપર ટ્રેડ કરી રહ્યું છે. જો ક્લોઝિંગ આવે છે તો પોસિબિલિટી છે કે તમને 24,400 સુધીના પણ લેવલ બતાવી શકે. નાઉ જ્યાં સુધી આઈટીની વાત કરીએ તો IBMની જે મોમેન્ટમ હતી એની એક ઇફેક્ટ આપણે આજના માર્કેટમાં જોવા મળી. કાલના દિવસમાં TCS સારી એવી રેલી બતાવી હતી બેઝ ઓન EBB ડીલ એન્ડ ઓલ. બટ ક્યાંક ને ક્યાંક હવે અત્યારે આ લેવલ પર એવું બની રહ્યું છે કે આપણે ઇન્ડિયન આઈટી કાઉન્ટર્સને જો એનાલાઇઝ કરવા હોય તો સૌથી પહેલા આપણે એક્સચેન્જને એનાલાઇઝ કરવું પડે, IBMને એનાલાઇઝ કરવું પડે, કયા AI લોન્ચ થઈ રહ્યા છે યુરોપમાં, યુએસમાં, ચાઇનામાં એનાલાઇઝ કરવું પડે. એના પછી ગ્રેજ્યુઅલી આપણે આપણા આઈટી કાઉન્ટર્સને એનાલાઇઝ કરવા પડે. કેમ કે હવે જે મોમેન્ટમ છે ડિપેન્ડન્ટ મોમેન્ટમ થઈ ગઈ છે. મે બી કદાચ ગૌરાંગ છે આના પર વધારે પ્રકાશ પાડી શકે છે. બટ આઈટી કાઉન્ટર્સને લઈને અત્યારે આ લેવલ પર ટોટલી અવોઇડ કરીને ચાલવાની સલાહ છે. ટ્રેડિંગ પર્સપેક્ટિવ, શોર્ટ ટર્મ પર્સપેક્ટિવ, મીડિયમ પર્સપેક્ટિવ. હા, લોંગ ટર્મ કે અલ્ટ્રા લોંગ ટર્મની વાત કરીએ તો આઈટી કાઉન્ટર્સ સારા લાગી રહ્યા છે ને એમની કદાચ ગૌરાંગ સર જ વધારે સારી રીતે કહી શકશે. પણ હાલ પૂરતું હું ટોટલી અવોઇડ કરીને ચાલવાની સલાહ આપીશ. ટ્રેડિંગ પર્સપેક્ટિવ, શોર્ટ ટર્મ, મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ આઈટી કાઉન્ટર્સ એટલા એટ્રેક્ટિવ નથી લાગી રહ્યા. ઓફકોર્સ. પણ નિફ્ટી બેંકના લેવલ્સ આપી દો કુનાલ. નિફ્ટીની વાત કરીએ તો 24,200નો ઘણો સારો સપોર્ટ છે. આજના દિવસમાં જો 24,200ની ઉપર સસ્ટેન થાય છે, 24,400, 24,600 આ બે લેવલ આપણને આવતા જોવા મળી શકે છે. બેંક નિફ્ટીની વાત કરીએ 58,000ની અરાઉન્ડ છે. બેંક અત્યારે ખાલી 500 પોઈન્ટ ઉપર છે, 1%ની ઉપરની મોમેન્ટમ બતાવી રહ્યું છે. બેંક નિફ્ટી ઉપલા મથાળે જોવા જઈએ તો 59,000થી લઈને 59,300 સુધીના લેવલ બતાવી શકે છે. જ્યાં સુધી લોઅર સાઈડની વાત રહી બેંક નિફ્ટીની તો લોઅર સાઈડ પર અત્યારે આ લેવલ પર જે સપોર્ટ આવી રહ્યો છે એને જે રિસન્ટલી જે બોટમ બનાવી છે 56,500 એ એનો એક સારો સપોર્ટ બની ગયો છે. ઓકે, તો નિફ્ટીમાં 24,200ના સપોર્ટ લેવલ્સ, 24,400ના ટાર્ગેટ્સ આપણે જોઈ રહ્યા છે અને એ ત્યારબાદ 24,600ના પણ આપણને લેવલ્સ જોવા મળી શકે છે. જ્યારે નિફ્ટી બેંકની વાત કરીએ તો 56,500ના સપોર્ટ લેવલ્સ જોઈ રહ્યા છીએ. 59,000થી 59,300ના લેવલ્સ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ. એક પોઝિટિવ અહીંયા આપણે ટ્રેન્ડ જોઈ રહ્યા છીએ. પણ ગૌરાંગ, ગુડ મોર્નિંગ. અને ઓફકોર્સ આપણે જીઓ પોલિટિકલ સિચ્યુએશન જોઈએ ત્યાં વેસ્ટ એશિયામાં તો વી નો કે એક દિવસ ઉપર એક દિવસ નીચે વિથડ્રો કર્યું, આપ લગાવ્યું, વી આર યુઝ ટુ ઇટ. આપણે જે આ બધા જ ફેક્ટર્સ માર્કેટને ઘણા ડામાડોળ કરી રહ્યા છે. પણ બીજી બાજુ જો જોઈએ તો જો
યુએસ પોઈન્ટથી જોઈએ તો લોએસ્ટ સીપીઆઈ ઇન્ફ્લેશન આવ્યું છે આફ્ટર 2020. અહીંયા અને ઓફકોર્સ જે કેવિન વોશનું ઓફકોર્સ ટેસ્ટિમની પણ ચાલી રહી છે અને ઇન્ફ્લેશનને નીચે લાવવા માટે કટિબદ્ધ છે. પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો જે આઈટીમાં ગઈકાલે આપણે એક મોટું ધોવાણ જોયું ત્યાં એની અસર કઈ રીતના અહીં આગળ જતાં આઈટી સેક્ટર પર પડી શકે છે? અને કમિંગ બેક ટુ ડોમેસ્ટિક નેચર, અહીંયા આપણે જો જોઈએ તો સીપીઆઈ તો આપણું થોડું હાયર ઝોન પર આવ્યું હતું મંથ ઓન મંથ બેસિસમાં, પણ ડબલ્યુપીઆઈમાં પણ ગઈકાલે આપણે એક વધારો આવતા જોયો, 9.87 પર આવ્યું. બંને ફેક્ટર્સ કઈ રીતના ત્યાંની સિચ્યુએશન, ઓફકોર્સ અહીંયા ઇન્ફ્લેશનમાં સુધારો છે પણ અહીંયા એક ઇન્ફ્લેશન વધતું દેખાઈ રહ્યું છે. કઈ રીતના માર્કેટ લેશે આ બધી જ સિચ્યુએશન્સ? ઘણો આભાર પ્રીતિ, આપનો મંચ પર આમંત્રિત કરવા માટે. સીએનબીસી બજારના દર્શકોને, ભાઈ કુલાલ અને તમને પ્રણામ અને શુભ પ્રભાત મારી તરફથી. એક નાનું ડિસ્ક્લોઝર પહેલા આપી દઈએ કે જો બી રોકાણ લાયક રણનીતિ આજે સવારે તમારા કાર્યક્રમમાં રાખશું પ્રીતિ, પાયાના મતે છે અમારી ફંડામેન્ટલ રિસર્ચ ટીમ તરફથી. આમાં અમારી કંપની જીવજિત અથવા મારું કોઈ બી પ્રકારનું વ્યક્તિગત રોકાણ નથી, કોઈ જાતનો વિત્તીય લાભ નથી મળતો, કોઈ જાતનો હિતનો ટકરાવ બી નથી, પણ આ સ્તર પર ભલામણ અમે અમારા ક્લાયન્ટને કરીએ છીએ. શક્ય છે કે એમનું રોકાણ હોય. આ મારી પોતાની નિજી વિચારધારા છે. તમે જે યુદ્ધ અને ઈરાન અને અમેરિકાની જે વાત કરી, મને લાગે છે કે બુદ્ધિમાની જીવ જે અમેરિકામાં બેઠા છે રાષ્ટ્રપતિના રૂપમાં, ડોનાલ્ડ ટ્રમ્પ, એ જ્યારે નાના હતા ત્યારે એમને પિંગ પોંગ બોલ રમવાનો અવસર નહોતો મળ્યો અને હવે પિંગ પોંગ બોલ રમી રહ્યા છે અને એ થોડું ઘાતક સાબિત થઈ રહ્યું છે જે રીતના એ રમત રમી રહ્યા છે. અને આટલા ટૂંકા સમયગાળામાં વારંવાર પોતાની વાતને પર પલટી જવું, મારા ખ્યાલથી પોતાનું બુદ્ધિમત્તાનું પ્રદર્શન આપી રહ્યા છે. અને હવે ઘણો લાંબો સમય થઈ ગયો છે પ્રીતિ આ પરિસ્થિતિને લઈને, અને ધીરે ધીરે કરીને મારા ખ્યાલથી ફેસ વેલ્યુ પર લોકો ડિસ્કાઉન્ટ કરી રહ્યા છે જે બી ટિપ્પણીઓ અમેરિકાના રાષ્ટ્રપતિ કરી રહ્યા છે. અને મને નથી લાગતું કે વધારે હવે જો આ પરિસ્થિતિ. અને બીજી વાત, આપણને મુખ્ય ડર શેનો છે પ્રીતિ? યુદ્ધને લઈને કાચા તેલ અને નેચરલ ગેસ પર શું અસર પડે છે. મારા ખ્યાલથી 2 અઠવાડિયા પહેલા સાઉદી અરેબિયાના આરામકો, જે કે સૌથી મોટા ઓઇલ ઉત્પાદન કરવાવાળી કંપની અને દેશ છે, એમને એક ટિપ્પણી કરેલી કે $11 ડિસ્કાઉન્ટે એશિયામાં જે બી અર્થવ્યવસ્થા છે, દેશો છે, એમને કાચું તેલ ઉપલબ્ધ કરાવશે. અને આ ઓગસ્ટથી ચાલુ થશે. અને બીજી તરફ ઓપેક અને ઓપેક પ્લસ દ્વારા બી ટિપ્પણી કરેલી કે ઓઇલ ઉત્પાદન, કાચા તેલનું ઉત્પાદન વધારવાના છે. હવે એક તરફ $11 પ્રતિ બેરલનું ડિસ્કાઉન્ટ સાઉદી અરેબિયા આરામકો તરફથી, બીજી બાજુ ઓપેક પ્લસ દ્વારા ઉત્પાદનની ઉપરની ક્ષમતા, અને ત્રીજી તરફ કોઈ એવો મોટો દેશ ભારત અથવા તો ચાઇના જેવો ઉભો નથી થયો ખપતને લઈને. એટલે આ જો $11 ડિસ્કાઉન્ટ અને ઓવર સપ્લાય લઈને મારા ખ્યાલથી જે નકારાત્મક પરિસ્થિતિ કાચા તેલના ભાવ પર હાલમાં પડી રહી છે, સ્ટેટ ઓફ હોર્મુઝમાં જે થઈ રહ્યું છે ને યુદ્ધ છે, એટલું નહીં થાય. અને મારા ખ્યાલથી ઓગસ્ટ પછી તમને કદાચ સારી એવી નીચેની સપાટી કાચા તેલ અને નેચરલ ગેસમાં આવતી દેખાશે. જ્યાં સુધી સ્થાનિય માર્કેટની પરિસ્થિતિ છે, અમેરિકાની તમે વાત કરી તો મોંઘવારી, અમેરિકામાં વ્યાજ દરો, મોંઘવારી અમેરિકાના નાગરિકોએ ચિંતા કરવી જોઈએ. આપણે હજારો કિલોમીટર દૂર બેઠા છે પ્રીતિ, ત્યાંની ચિંતા અહીંયા ના થવી જોઈએ. આપણે આપણી ચિંતા કરવી જોઈએ. અને તમે જે કીધી આપણે ત્યાં મોંઘવારી ઉપર ગઈ છે, તો સ્વાભાવિક છે યુદ્ધની અસર અને મહિનાથી ઉપર ચોમાસાનું જે આગમન હતું એમાં વિલય થયો છે. હવે ધીરે ધીરે કરીને ચોમાસું આગળ વધી રહ્યું છે, તો કદાચ શક્ય છે કે મોંઘવારી આગળ જતા નીચે આવી શકે છે. અને મોંઘવારીના દરેક વાર જયારે આંકડા આવે ત્યારે તમારે બહુ જ ઘેરા, એટલે બહુ ઊંડે જઈને અભ્યાસ કરવું કે બહુ ઊંડી વિચારધારામાં ઉતરી જવું અનિવાર્ય નથી. ઇન્ફ્લેશન અને જીડીપી વિકાસ દર જે છે એ દર વખતે તમારે લાંબા ગાળાની એવરેજીસ લેવી જોઈએ. મહિને દર મહિને ઉપર પ્રતિક્રિયા ના આપવી જોઈએ. અને જે રીતના પરિણામ આવી રહ્યા છે પહેલા ત્રિમાસિકના, બહુ ઓછા આવ્યા છે, પણ જેટલા આવ્યા છે એક સારી વાત છે કે કોઈ મોટી નિરાશા નથી. એબ્સોલ્યુટલી. તો યસ, અહીંયા ઘણા બધા ફેક્ટર્સ અત્યારના કામકાજ કરી રહ્યા છે. અહીંયા ઓફકોર્સ ઇન્ફ્લેશન અત્યારના આપણે વધતા જોઈ રહ્યા છીએ, પણ એક વન ઓફ ધ હોઈ શકે કારણ કે જે વેસ્ટ એશિયા વોરની જે છે ઇફેક્ટ આપણે જોઈ રહ્યા છીએ બિકોઝ ઓફ ધ ઓઇલ પ્રાઇસીસ. પણ આગળ પણ આપણે ચર્ચા કરીશું અને સ્ટોક ઇન ન્યૂઝ અને ઓફકોર્સ દર્શકોના સવાલો તો લઈશું જ. પહેલાં લઈ લેવાનો છે મારે બ્રેક, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને સ્ટોક એન્ડ ન્યૂઝ સાથે આપણે જો ચર્ચા કરીએ તો ન્યુવોકો વિસ્ટા એક પહેલી નજર જાય છે અને આપણો જે પહેલો સવાલ છે ભૂમિ શાહનો એનો પણ ન્યુવોકો વિસ્ટા પર જ છે. હવે કુનાલ, અત્યારના આપણે જો ન્યુવોકો વિસ્ટાના કાઉન્ટર પર નજર કરો તો આજે ડે 2 છે કે જેમાં અહીંયા આપણે સારું એવું એક્શન જોઈ રહ્યા છીએ. નિયરલી 18%નો આપણે 2 દિવસમાં અહીંયા મૂવ જોયો છે. આજે પણ 14% 14% આપણે એક અહીંયા વધારો જોઈ રહ્યા છીએ અને ઘણા બધા બ્રોકરેજ હાઉસીસે એક બાઇંગ કોલ પણ આપ્યો છે. હવે ભૂમિ શાહનો એમાં સવાલ પણ છે કે ઇન્ટ્રાડે કે BTST કરવું હોય તો એના જો તમે ટાર્ગેટ્સ આપી શકો અને શું કરવાનું અહીંયા ન્યુવોકો વિસ્ટામાં? વેલ, નુવોકોની વાત કરીએ 390 પાસે ટ્રેડ કરે છે, 14% ઉપર છે આજે આ સ્ટોક 390. અને વ્યૂ અત્યારે આ લેવો પ્રોફિટ બુકિંગનો બની રહ્યો છે. નવી પોઝિશન બનાવીને ચાલવાનો કે BTST કરીને ચાલવાનો અત્યારે આ લેવલ પર વ્યૂ નથી બની રહ્યો. ઓલરેડી સ્ટોક એક સારી એવી રેલી આપણને બતાવી દીધી છે અને અત્યારે ઓવરબોટ ઝોનમાં આ સ્ટોક ટ્રેડ કરે છે. તો પ્રોફિટ બુકિંગ આવવાના ચાન્સીસ અહીંયા મને પૂરેપૂરા જોવા મળી રહ્યા છે. તો હાલ તો અવોઇડ કરો નવી પોઝિશન બનાવવા માટે. ઓકે, પણ એમને 392માં ખરીદી કરી છે ન્યુવોકો વિસ્ટા, શું કરવાનું? ઓકે, 392ની અરાઉન્ડની એમની જે ખરીદારી છે એમને એક 380નો એક એસએલ મેન્ટેન કરીને ચાલવાની સલાહ રહેશે. ઉપરમાં જો કોઈક સ્પાઇક આવે છે અને સ્ટોક 400-402 સુધીના જો લેવલ બતાવે છે તો ત્યાં એક વખત પ્રોફિટ બુકિંગ કરીને ચાલવાની સલાહ રહેશે. ઓકે, તો 400-400ની ઉપર જો તમને એ લેવલ્સ આવે છે તો અહીંયા તમે પ્રોફિટ બુક કરી લેજો. અત્યારના 380ના સ્ટોપ લોસ સાથે તમે ભૂમિ અહીંયા ઊભા રહી શકો છો ન્યુવોકોમાં. બીજા કાઉન્ટર પર આજે આપણે નજર કરીએ તો ઓફકોર્સ આપણે ગૌરાંગ શરૂઆત કરીએ આપણે IT સેક્ટર સાથે, બિકોઝ જે બિગ ફોલ આવ્યો ગઈકાલે ડ્યુ ટુ IBM, કઈ રીતના જોઈ રહ્યા છો? બિકોઝ એઝ અ સેક્ટર તમે લોંગ ટર્મ માટે આઈ થિંક અહીંયા નિવેશ કરી રહ્યા છો, પણ કઈ રીતના હવે તમે સ્ટ્રેટેજી જોશો? IBM, કોગ્નિઝન્ટ, એસેન્ચર, આ જે 3 અમેરિકાની દિગ્ગજ IT કંપનીઓ છે એમની ઉપર જેવી સમાચાર આવે છે એની સીધી અસર આપણે ત્યાં જાય છે. ને અમુક વાર એને મને એ જે આપણે પ્રતિક્રિયા આપે છે એ બિલકુલ યોગ્ય નથી લાગતી, કારણ કે ત્યાંની ચિંતા, ત્યાંની કંપનીઓ, ત્યાંના કારણો અલગ છે ને આપણે ત્યાં આપણી કંપનીઓ અને આપણા કારણો અલગ છે. હા, એક વાત બરાબર છે કે AI ટૂલ્સ, પ્લેટફોર્મ્સ, આવિષ્કાર, ટેકનોલોજી અપગ્રેડ વગેરે લઈને જે સમાચારો આવે છે એની અસર પડે IT કંપની પર. પણ તમે પરિણામ જો, બધા લોકોએ મરણોપરાંત લેખ લખી લખેલો IT ક્ષેત્રની ઉપર કે હવે આ બધી IT ક્ષેત્રની કંપનીઓનું કાંઈ ભવિષ્ય નથી, જે રીતના AI નો હાહાકાર મચી ગયો. પણ લોકો એ વિચાર નતા કરતા કે AI બી ભગવાનનું રૂપ નથી કે પોતાની માટે લાગુ થઈ જશે. એમાં બી હ્યુમન ઇન્ટરફિયરન્સ નું જરૂરત છે. અને જે રીતના પરિણામ આવ્યા, જેટલા બી આવ્યા છે અત્યાર સુધી, એ મારા ખ્યાલથી સારી વાત એ છે, જેમ મેં ટિપ્પણી કરી કાર્યક્રમની શરૂઆતમાં, કે નિરાશા છે નહીં પ્રીતિ. અને હું વધારે મહત્વ નહીં આપું IBM ને શું થયું, એસેન્ચર ને શું થયું, કોગ્નિઝન્ટ ને શું થયું. એ ત્યાંનો પ્રોબ્લેમ છે, એ અહીંયાનો પ્રોબ્લેમ નથી અને મારો પ્રોબ્લેમ નથી. તો મને લાગે છે કે, અને એઝ અ ડિસ્ક્લોઝર આપણે ઘણીવાર ચર્ચા કરી છે IT ક્ષેત્ર પર, અને આજની તારીખમાં બી IT ક્ષેત્ર પર રોકાણની ભલામણ છે. માત્ર 2 વસ્તુ: રોકાણ કરવાની વિચારધારા રાખો અભ્યાસ કરીને, તો 1.5 થી 2 વર્ષની વિચારધારા રાખો. અને બીજું, જે તમને 5, 10, 15 વર્ષ રિટર્ન આપી ગઈ IT ક્ષેત્રની કંપનીઓ, એ પ્રમાણમાં તમને રિટર્ન નહીં મળે. યસ, તો એટલીસ્ટ 2 વર્ષની સમયસીમા સાથે તમે એન્ટ્રી લેજો. જેવા રિટર્ન્સ આપણને પહેલાં મળ્યા છે, કદાચ એટલા ઝોનમાં તમને નહીં રિટર્ન મળે, પણ લાંબા સમય માટે જો તમારે અહીંયા કામકાજ કરવું હોય તો IT ક્ષેત્રને હજી પણ તમે નજર રાખી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેક પર લઈ લેવાનો છે. બ્રેક લઈને પાછા ફ્રી જોડાયેલા જોવાઈ શકે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને દર્શક મિત્ર જોડાઈ ગયા છે કેતન પરમાર રાજકોટથી. જી સર, સવાલ પૂછો આપનો. મેડમ, મારી પાસે 500ની ક્વોન્ટિટી છે NFL-ની, ઓકે 92 રૂપિયાના ભાવની. તો એ લોંગ ટર્મ માટે છે, તો એના માટે મારે શું કરવું? ઓકે અને બીજું મારે BOB લેવાના છે, બેંક ઓફ બરોડા 500 શેર લેવા છે અત્યારે. એ શોર્ટ ટર્મ માટે લેવા છે, તો એ લઈ શકું કે નહીં? ઓકે એ તમે જરાક જણાવશો મને? જરૂર. તો પહેલાં તો નેશનલ ફર્ટિલાઇઝર 500 કાઉન્ટર છે 92 રૂપિયાના લોંગ ટર્મ માટે તમે આ લીધા છે. ગૌરાંગ, અહીંયા બની રહી શકે છે લોંગ ટર્મ માટે NFL-માં? પ્રીતિ, ક્ષેત્ર ગમે છે, પણ આ કંપનીની ઉપર કવરેજ ન હોવાના કારણે હું વિશેષ રૂપમાં ટિપ્પણી નહીં કરી શકું કે વેચી નાખો, જાળવી રાખવા અથવા તો ખરીદારી કરો. ઓકે ઓકે, તો ઓફકોર્સ આ જે સેક્ટર છે એ સારું છે, પણ NFL-ની જો આપણે વાત કરીએ તો હું એક ટેકનિકલ તમને વ્યૂ આપી શકીશ. કુનાલ, કઈ રીતના જુઓ છો? જો કે લોંગ ટર્મ હોલ્ડ કરી શકે છે, ચાર્જ કેવા છે? વેલ, ચાર્ટની વાત કરીએ અત્યારે આ લેવલ પર NFL 73.27ની અરાઉન્ડ અત્યારે આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, અને જે પ્રમાણે અત્યારે સ્ટોકમાં મોમેન્ટમ જોવા મળી રહી છે, વ્યૂ અત્યારે આ લેવલ પર સ્ટોકમાં પોઝિટિવ સાઇડનો થઈ રહ્યો છે. સ્ટોકમાં ઓલરેડી સારું કરેક્શન આપણને ઉપલા મથાળેથી જોવા મળી ગયું છે. અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો સ્ટોક સારા સપોર્ટ સાથે ટ્રેડ કરે છે. આવનારા દિવસોમાં 80 નું લેવલ છે, 80 વ્યૂ બ્રેક કરશે. 95 સુધીના લેવલ એઝ ટાર્ગેટ આપણને આ સ્ટોકમાં આવતા જોવા મળી શકે. ઓકે, તો યસ, અહીંયા આપણે આવનારા સમયમાં 82ના જો લેવલ સરપાસ કરે છે તો 95ના તો લેવલ્સ જોઈ જ રહ્યા છે, ને તમે તો લોંગ ટર્મ હોલ્ડ કરવાના છો એટલે તમે અહીંયા હોલ્ડ કરી શકો છો. પણ કુનાલ, બીજો છે એમનો પાર્ટ ઓફ ક્વેશ્ચન છે બેંક ઓફ બરોડા. શોર્ટ ટર્મ માટે એમને કાઉન્ટર્સ લેવા છે, 501 કાઉન્ટર્સ લેવા છે. અહીંયા એન્ટ્રી અત્યારના કરી શકાય? બેંક ઓફ બરોડાની વાત કરીએ અત્યારે આ લેવલ પર વ્યૂ બેંક ઓફ બરોડાને લઈને પોઝિટિવ સાઇડનો છે. 248 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે અને ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. પ્રાઇવેટ અને PSU બંને બેંક અત્યારે આ લેવલ પર સારું પરફોર્મ કરી રહ્યા છે. લોઅર લેવલ પર જે SL અહીંયા મેન્ટેન કરીને ચાલીશું, એ SL છે 238 નો. ટાર્ગેટની વાત કરીએ 255 જો બ્રેક કરે છે વન વે રેલીમાં 272 સુધીના પણ લેવલ તમને બતાવી શકે છે. ઓવરઓલ વ્યૂ બેંક ઓફ બરોડાને લઈને પોઝિટિવ સાઇડનો છે. ખરીદી કરીને ચાલવાની સલાહ અહીંયા રહેશે. ઓકે, તો યસ, તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો. ફ્રેશ એન્ટ્રી જે તમારે બેંક ઓફ બરોડામાં કરવી છે. 238નો આપણે સ્ટોપ લોસ રાખીશું. 255નો ફર્સ્ટ ટાર્ગેટ, અને એ સરપાસ કરે છે તો 272 સુધી પણ તમને શોર્ટ ટર્મમાં આ ટાર્ગેટ્સ જોવા મળી શકે છે, તો અહીંયા ખરીદી તમે કરી શકો છો. એ સાથે મારે અહીંયા એક બ્રેક પણ લઈ લેવાનો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેશો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને માર્કેટ પર એક નજર કરી લઈએ તો ઓફકોર્સ અત્યારના ગ્રીન ઝોનમાં કામકાજ તો થઈ રહ્યું છે, પણ આપણે જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાંથી થોડીક અહીંયા વેચવાલી આવી છે. સેન્સેક્સ 77,550ના લેવલ્સ બતાવી રહ્યું છે. 500 પોઈન્ટની અંદરની અહીંયા તેજી આપણે જોઈ રહ્યા છે. 65 બેઝિસ પોઈન્ટની તેજી, 56 બેઝિસ પોઈન્ટની તેજી તમને નિફ્ટી દેખાડશે. 24,187ના લેવલની આસપાસ અહીંયા કારોબાર થઈ રહ્યો છે. હવે અહીંયા 125 પોઈન્ટ પ્લસની તેજી આપણે જોઈ રહ્યા છે. અને જો મિડકેપની વાત કરીએ તો અહીંયા 0.5% તેજી છે. 301 પોઈન્ટની તેજી સાથેનો તમને કારોબાર જોવા મળશે. 63,075ના લેવલ્સ પર અહીંયા કામકાજ જોવા મળશે. બેંક નિફ્ટી પર નજર કરો, અહીંયા પણ 91 બેઝિસ પોઈન્ટનો પોઝિટિવ કારોબાર અત્યારના બનેલો છે. 500 પોઈન્ટની તેજી સાથેનો અહીંયા કારોબાર છે. 57,900 પ્લસના લેવલ્સ પર અહીંયા તમને કામકાજ જોવા મળશે. પણ આપણે આગળ ચાલીશું અને નેક્સ્ટ સવાલ પર જઈશું, કારણ કે ઘણા બધા સવાલ આવી ગયા છે. હવે જે ગૌરાંગ, જે નેક્સ્ટ સવાલ આવ્યો છે એ આવ્યો છે ઉત્પલ શાહનો. એમને ફ્યુ ઓપ્શન્સ આપ્યા છે. હવે નાલ્કો, LIC, જિંદાલ સો, M&M અને L&T, આ કાઉન્ટર્સમાંથી જો પ્રેફરન્સ કરવું હોય, 2 વર્ષ માટે જો નિવેશ કરવું હોય, તો તમે કયો કાઉન્ટર ચૂઝ એન્ડ પિક કરશો? માંથી એક કરવાનું છે કે 2 કરી શકો? 2 પણ તમે કરી શકો. L&T અને M&M ને પ્રેફરન્સ આપશું હાલ કે બાકી 1-2 કંપનીઓ પર બી કવરેજ છે, પણ જો 2 થી 3 વર્ષની સમયસીમા હોય અને વિચારધારા એ હોય કે હમણાં જે તમારી પાસે રોકાણ લાયક મૂડી છે, રોકાણ કરીને પછી તમે, મારી ભલામણ એ બી રહેશે કે તમે SIP બી કરો, કારણ કે તમારી પાસે 2 થી 3 વર્ષની સમયસીમા છે. તો દર મહિને તમારી પાસે જેટલા બી રૂપિયા હોય, 5,000 હોય, 10,000 હોય, 2,000 હોય કે વધુ હોય, એ જેટલા બી રૂપિયા એના ફરી પાછા 2 ભાગ કરજો અને બંને ભાગ ઇક્વલ પ્રપોર્શનમાં તમે SIP દર મહિને કરી દો L&T અને M&M માં લાંબા ગાળા માટે. યસ, ધીસ ઇઝ ધ બેસ્ટ ઓપ્શન. L&T અને M&Mમાં તમે SIP ની રીતના અહીંયા તમે રોકાણ કરો. એવરી મંથ તમે અહીંયા થોડું રોકાણ કરીને બંને કાઉન્ટરમાં એન્ટ્રી લઈ શકો છો. નેક્સ્ટ સવાલ જે આવ્યો છે સાગર ચેતના નો સવાલ છે, અને કુનાલ એ પૂછી રહ્યા છે વેદાંતા એમની પાસે આઈ થિંક હશે, આઈ એમ અઝ્યુમિંગ કે હશે. હોલ્ડ કરી શકાય કે નીકળી જવું જોઈએ? હવે મેં ટેન્યોર નથી લખ્યું, કયા નથી લખ્યું કે કેટલા વખત માટે, પણ ચાર્જ કેવા લાગે? વેલ, વેદાંતાની વાત કરીએ, VEDL અત્યારે આ લેવલ પર 263 પાસે ટ્રેડ કરે છે. 2% ઘટાડા સાથે અત્યારે આ સ્ટોક ટ્રેડ કરે છે. વ્યૂ અત્યારે આ લેવલ પર થોડોક ડાઇસી બની રહ્યો છે, જે પ્રમાણે અત્યારે આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. અને પ્રીવિયસ જે 2 બોટમ બનાવી હતી 271, એના નીચે અત્યારે સ્ટોક ટ્રેડ કરે છે. ફર્ધર ઘટાડો આપણને જોવા મળી શકે છે અને એમાં 255 સુધીના પણ લેવલ છે, જે આ સ્ટોક આપણને બતાવી શકે છે. જો લોંગ ટર્મને લઈને પોઝિશન છે તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. ટ્રેડિંગના લિહાઝથી પોઝિશનલ જો ટ્રેડિંગ કરેલી છે તો પછી આ લેવલ પર એક વખત એક્ઝિટ કરીને ચાલવાની સલાહ રહેશે. તો જો તમારો શોર્ટ ટર્મ વ્યૂ હોય તો મે બી તમારે અહીંયા એક્ઝિટ લઈ લેવાનું તમને અહીંયા મળી રહ્યું છે કે તમારે એક્ઝિટ કરી લેવી જોઈએ. સુરેન્દ્રસિંહ ચાવડા નેક્સ્ટ સવાલ મૂકી રહ્યા છે કુવેતથી. હવે ગૌરાંગ, એક તો છે BSE, એમની પાસે કાઉન્ટર છે ને એમને ટોપઅપ કરવા છે, વધારે લેવા છે 5-1 વર્ષ માટે. બીજો કાઉન્ટર છે, આઈ ડોન્ટ નો તમે એને કવર કરો છો કે નહીં, ગરવારે હાઈટેક લિમિટેડ. બંનેમાં 5 વર્ષનું હોરાઇઝન છે. બંને કાઉન્ટર્સ તમને ગમે? બંને સક્ષમ અને મજબૂત કંપનીઓ છે. ગરવારે હાઈટેક પર તો અભિપ્રાય નહીં આપી શકું કારણ કે કવરેજ છે નહીં, પણ BSE એટલે કે ભારતીય શેર માર્કેટથી જોડાયેલી કંપની અને શેર બજારમાં એક માધ્યમ ઉપલબ્ધ કરાવવા માટે રોકાણકારોને સુવિધા ઉપલબ્ધ કરાવે છે. અને આ ક્ષેત્ર અમને ગમે છે. ભારતીય શેર બજાર, ઇન્ડિયન કેપિટલ માર્કેટ્સ, આમાં કેમ્પ્સ નામક કંપની છે, કમ્પ્યુટર રેટ મેનેજમેન્ટ સર્વિસીસ, જ્યાં આગળ ખરીદારીની ભલામણ છે. પણ મારો અભિપ્રાય બહુ જ સ્પષ્ટ રહ્યો છે પ્રીતિ, હાલાકી આ કોઈ રોકાણની ભલામણ નથી, માત્ર શેર બજાર અને શેર બજારથી જોડાયેલી કંપની ઉપર ટિપ્પણી કરી રહ્યો છું. શેર બજારમાં અભિપ્રાય મારો વ્યક્તિગત એ છે કે આવનારા વર્ષોમાં 12 થી 15% જ બીજો સાધારણ વૃદ્ધિ ઉપરની તરફ સૂચકાંકમાં એટલે કે સેન્સેક્સ અને નિફ્ટીમાં જોવા મળે, અને એના આધાર પર જે સક્ષમ કંપનીઓ છે શેર બજારથી જોડાયેલી એ બી આગળ વધશે. હવે તમે 3 થી 5 વર્ષની વિચારધારા નાખો અને આ કમ્પાઉન્ડિંગ કરો 12 થી 15%, તો તમને એક અનુમાન લાગશે કે શેર બજારની સૂચકાંકો ક્યાં સુધી પહોંચી શકે છે. એ પરિસ્થિતિમાં અમુક કંપનીઓ સક્ષમ અને મજબૂત જે શેર બજારથી જોડાયેલી છે એ આનાથી બી વધારે
વધુ સારું પ્રદર્શન કરી શકે છે. બીએસસી ઉદાહરણ તરીકે પ્લેટફોર્મ પ્રોવાઈડર છે શેર બજાર ઇક્વિટી માટે, એવી રીતે કમોડિટી માટે એમસીએક્સ છે. સેવા ઉપલબ્ધ કરાવવાવાળી કંપની કેમ્સ જેમ કીધું એવી રીતે એનએસડીએલ સીડીએસએલ છે. અને પછી આવે છે એસેટ મેનેજમેન્ટ કંપનીઝ, ઉદાહરણ તરીકે એચડીએફસી એમસી, નિપ્પોન લાઈફ, જ્યાં ઘડી રોકાણની ભલામણ છે. અને પછી છેલ્લા કડીમાં આવે છે ઇન્ટરમીડિયેટરીઝ. શેર બજાર સારું કરશે પ્રીતિ, તો બધી જ કંપનીઓ સક્ષમ અને મજબૂત સારું પ્રદર્શન કરશે. જી, તો તમે વર્ટિકલ ચૂઝ કરી શકો છો, પણ તમારે જ્યારે બીએસસીની તમે વાત કરી રહ્યા છો તો યસ, તમે અહીંયા વધારે પણ કામકાજ કરી શકો છો, લઈ શકો છો. બંને કાઉન્ટર્સ માટે તમને એક ગો મળી રહ્યો છે. અને હવે જો શેર માર્કેટને જોઈએ તો હવે એનએસસીનો આઈપીઓ પણ આપણે અવેટ કરી રહ્યા છીએ, તો એક વધારે તમને પ્લેટફોર્મ મળી શકે છે. પણ આગળ ચાલીએ અને નેક્સ્ટ સવાલ પર જઈએ. અને ભદ્રેશ કોઠારીનો સવાલ છે, કુનાલ સેજ્યુલિટી. એમની પાસે 1000 કાઉન્ટર છે 41 રૂપિયાના ભાવના. હવે શોર્ટ ટર્મ ગેઇન માટે એમને આ કાઉન્ટર્સ લીધા હતા. શું કરવું જોઈએ અહીંયા? સેજ્યુલિટીના ચાર્ટ્સ તમને કેવા લાગે? વેલ, સેજ્યુલિટીની વાત કરીએ, 1.5% ઉપર છે કાઉન્ટર, અને વ્યૂ પર્ટિક્યુલર કાઉન્ટરને લઈને અત્યારે આ લેવલ પર થોડોક ડાઇસી બની રહ્યો છે. રીઝન એ છે કે પહેલા પણ 43 ની અરાઉન્ડ રેઝિસ્ટન્સ ફેસ કર્યું હતું, આજે પણ 43 ની અરાઉન્ડ રેઝિસ્ટન્સ ફેસ કર્યું છે. જો પોઝિશન હોય તો એક વખત હોલ્ડ કરો. નીચે 41 ના એસએલની સાથે નવી પોઝિશન બનાવવાની સલાહ નથી. 41 ના એસએલની સાથે હોલ્ડ કરો. જે દિવસે 43 ની ઉપર બ્રેકઆઉટ આપશે, 45 થી લઈને તકરીબન તમને આ 51 સુધીના લેવલ બતાવી શકે છે. તો ઓવરઓલ વ્યૂ આને લઈને એક વખત ડાઇસી બની રહ્યો છે. નવી પોઝિશન માટે એક્ઝિસ્ટિંગ પોઝિશનને તમે એક વખત હોલ્ડ કરીને ચાલી શકો છો. ઓકે, તો તમારી એક્ઝિસ્ટિંગ પોઝિશન છે તો તમે અહીંયા હોલ્ડ કરજો. 41 રૂપિયાનો એક સ્ટોપ લોસ રાખજો. 45ના જો લેવલ સરપાસ કરે છે તો 51 રૂપિયાના તમને ટાર્ગેટ્સ મળી શકે છે. પણ નવી ખરીદી જો કોઈને કરવી હોય તો એ સમય અત્યારના નથી. નવી ખરીદી આપણે નહીં કરીએ. એ સાથે અહીંયા એક બ્રેક લઈ લેવાનો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાઈ રહેજો અમારી સાથે. પછી આપનું સ્વાગત છે. અને આપણે નેક્સ્ટ સવાલ પર જઈએ પહેલાં કુનાલ, એક પતંજલિ ફૂડ્સના કાઉન્ટર પર આપણે નજર કરીએ. આજે આઈ થિંક 2nd 3rd ડે છે કે આપણે એમાં સારો એવો ઘટાડો જોઈ રહ્યા છે. આજે પણ નિયરલી 17% ઘટાડો છે. કોઈ વ્યૂ આપનો અહીંયા? આઈ થિંક બ્લોક ડીલ થઈ છે. આઈ ડોન્ટ નો શું છે, શું વ્યૂ આપનો?
જોવા જઈએ તો આજે સ્ટોક 17% નીચે છે અને છેલ્લા ઘણા મહિનાઓથી સ્ટોક વન વે કન્ટિન્યુઅસલી એક ડાઉન ટ્રેન્ડમાં છે અને ફર્ધર ઘટાડો પણ આપણને અહીંયા આવતો જોવા મળી શકે છે. ફર્ધર ઘટાડામાં આ સ્ટોક 280 સુધીના પણ લેવલ બતાવી શકે છે. ટોટલી અવોઇડ કરીને ચાલવાની સલાહ છે. કોઈ નવી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ અત્યારે નથી બની રહી. ઓકે, તો ટોટલી અવોઇડ કરજો. આ એક મારા નજરમાં ગયું એટલે મેં ક્વિકલી ફાસ્ટ લીધું. પણ આપણે લાસ્ટ ઘણા વખતથી જોઈ રહ્યા છીએ, પણ એમાં પણ લાસ્ટ 3 દિવસથી અહીંયા સારો એવો આપણે ઘટાડો જોઈ રહ્યા છીએ. આકાશ ઠક્કર નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે. ગૌરાંગ, ટ્રાન્સફોર્મર્સ અને રેક્ટિફાયર્સ 450 રૂપિયાની એમની ખરીદી છે ને HBL એન્જિનિયરિંગ 650 રૂપિયાની ખરીદી છે. હવે કહી રહ્યા છે કે એમના રિઝલ્ટ સારા આવે છે, ઓર્ડર બુક સારી છે, તો પણ મોમેન્ટમ નથી પકડાઈ રહ્યું. એ 1 વર્ષ પ્લસ માટે અહીંયા હોલ્ડ કરવા માંગે છે, તો હોલ્ડ કરી શકાય? કવરેજ નથી એટલે વિશેષ રૂપમાં ટિપ્પણી નહીં કરી શકવાની પર બંને. ઓકે, કુનાલ, આપનો કોઈ વ્યૂ બંને કાઉન્ટર્સ માટે 1 વર્ષ માટે શું વ્યૂ? સૌથી પહેલા HBL એન્જિનિયરિંગની વાત કરી લઈએ. 757 પાસે અત્યારે આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. જે પ્રમાણેની મોમેન્ટમ આ સ્ટોકમાં આપણને જોવા મળી રહી છે, વ્યૂ પોઝિટિવ સાઈડનું મેન્ટેન કરીને ચાલવાની સલાહ છે. 780 થી લઈને 840 સુધીના લેવલ આપણને આવનારા દિવસોમાં જોવા મળી શકે ને. એમ પણ પહેલા પણ સ્ટોકે 740 નો સપોર્ટ લઈને ઉપરા મથાળે 840 સુધીના લેવલ બતાવ્યા હતા. તો સેમ રેપ્લિકેટ મોમેન્ટમ એક્સપેક્ટેશન આપણે અહીંયા રાખીને ચાલી શકીએ. બીજો કયો સ્ટોક તમે કીધો? ટ્રાન્સફોર્મર્સ અને રેક્ટિફાયર્સ અને HBL એન્જિનિયરિંગ. યસ, તો ટ્રાન્સફોર્મર્સની વાત કરીએ. અત્યારે HBL તો સાવ લાગી રહ્યો છે. ટ્રાન્સફોર્મર્સ મને થોડોક અહીંયા એક પ્રોફિટ બુકિંગ ઝોનમાં જોવા મળી રહ્યો છે. લાઇકલી ચાન્સીસ સ્ટોક અગેન 328 સુધીના લેવલ બતાવી શકે છે. બટ હા, ઓવરઓલ વીકલી અને મંથલી ચાર્ટ ઘણો સારો લાગી રહ્યો છે. હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. 365 સુધીના લેવલ છે જે સ્ટોક આપણને બતાવી શકે. ઓકે, તો 365 સુધીના લેવલ્સ અહીંયા ટ્રાન્સફોર્મર્સ અને રેક્ટિફાયર્સ તમને દેખાડી શકે છે. તો અત્યારના ઓફકોર્સ તમે હોલ્ડ કરી શકો છો, પણ એમની ખરીદી 450 રૂપિયાની છે. એવરેજ કરાય ટ્રાન્સફોર્મર્સ અને રેક્ટિફાયર્સમાં? યસ ડેફિનેટલી આ લેવલ પર એવરેજ કરીને ચાલી શકાય. ઓકે, તો તમારે એવરેજ કરવું હોય તો કરી લો હમણાં, અને પછી તમે 365ના ટાર્ગેટ માટે અહીંયા ઊભા રહી શકો છો. HBL એન્જિનિયરિંગમાં પણ તમને હોલ્ડ કરવાની જ અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. 780 અને એ સરપાસ કરે છે તો 840ના ટાર્ગેટ્સ તમને જોવા મળી શકે છે. તમારી 650 રૂપિયાની ખરીદી છે. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. ગૌરાંગ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? જે બી રોકાણ લાયક રણનીતિ આજે આપણે કાર્યક્રમમાં રાખી છે પાયાના મતે છે અમારી ફંડામેન્ટલ રિસર્ચ ટીમ તરફથી. આમાં અમારી કંપની જે તરફ મારું કોઈ બી પ્રકારનું વ્યક્તિગત રોકાણ નથી, કોઈ જાતનો હેતુનો ટકરાવ બી નથી, પણ આ સ્તર પર ભલામણ અમે અમારા ક્લાયન્ટને કરીએ છીએ. શક્ય છે કે એમનું રોકાણ હોય, અને આ શો પર બોલાવવા બદલ આપનો આભાર. જી ગૌરાંગ, આપનો પણ આભાર. કુનાલ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? જેટલા પણ સ્ટોક પર આજે ચર્ચા કરી છે, જેટલા પણ સ્ટોક પર આજે આપણે વ્યૂ આપ્યો છે, એમાં મારું પોતાનું પર્સનલ હોલ્ડિંગ કોઈ નથી. ક્લાયન્ટ વાઇઝ હોલ્ડિંગ આ બધા સ્ટોકમાં હોઈ શકે છે. જી કુનાલ અને ગૌરાંગ, આપ બંનેનો ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને એ સાથે જ બજાર હેલ્પલાઇનમાં તો આટલું જ, પણ તમારા માટે ખાસ ક્રિપ્ટોને લઈને એક સેગમેન્ટ તૈયાર છે. તમે જોતા રહેજો CNBC બજાર.
દેશમાં ક્રિપ્ટોથી જોડાયેલી જાણકારી વધારવા માટે CNBC બજાર અને બાયનાન્સ લઈને આવ્યું છે તમારા માટે ખાસ રજૂઆત ક્રિપ્ટો કોર્નર, જેમાં તમે ક્રિપ્ટોકરન્સીની દરેક માહિતી વિશે જાણી શકો છો. તો ક્રિપ્ટો કોર્નરમાં અમારા કોમોડિટી એડિટર મનીષા ગુપ્તાએ ખાસ ચર્ચા કરી હતી માસપેના CEO રેન ગ્રુસ્કોસ્કી સાથે. આવો જોઈએ. CNBC बाजार प्रस्तुत करता है क्रिप्टो कॉर्नर पावर्ड बाय बाइनेंस. नमस्कार, स्वागत है आपका. और क्रिप्टो से जुड़ी जानकारी हम आपको आज यहाँ पर सारी की सारी देंगे और हमारे साथ इसके लिए खास मेहमान भी जुड़ रहे हैं. क्रिप्टो कॉर्नर में आज हमारे साथ यहाँ पर बने हुए हैं मासपे के CEO रैन ग्रुस्कोस्की. रैन, बहुत शुक्रिया हमारे साथ आज यहाँ पर समय निकालने के लिए. रिसेंटली आपने नेट 30 को नेट ज़ीरो करने के फेवर में यहाँ पर बात की है, जिसकी वजह से इंस्टेंट पेमेंट्स हो पाएंगी. किस तरह का ये सिनेरियो है और कॉर्पोरेट लिक्विडिटी थोड़ी सी यहाँ पर टाइट है, तो मूविंग फ्रॉम नेट 30 टू नेट मिनट्स किस तरह से आप देखते हैं कि ये वर्ल्ड को, वर्किंग सिनेरियो को चेंज करेगा? Well, the demand for real time is a real thing, and it's both driven by consumers and businesses that serve consumers. And that's why we believe that stablecoins and the growing propagation of real-time rails globally is starting to meet the demand. There are obviously issues or challenges with meeting real-time demand of liquidity globally, specifically cross-border. And that's why companies like myself, Maspay, exist to try to streamline that process for businesses so they can move money efficiently. What it means to those businesses is that you mentioned less strain on financial operations. They have more liquidity in the system because they don't have to wait to receive the money. And it's trickling down to the consumers who do not have to access capital through lending. So we believe we're going to see some maybe shrinking of the demand for lending because people are going to have access to their earned wages, if you will, faster. Ron, if you talk about stable coins as an overall volume, and the market seems to have increased quite a bit, and it's increasingly being used as a cross-border speed and hedging tool as well. How are you looking at markets overall going forward? So stablecoins are here to stay and are definitely growing in demand. And the fact that, at least in the US, there's more established legal framework that enables the institutions, the financial institutions, the banks to participate in it is only going to accelerate the utility of it. The reason it's going to be growing tremendously is because now the banks, who are really the gateways for safe storage and transmission of funds, are not participating, which means we're going to see a lot more businesses accessing it. The challenges are still both from a compliance perspective and operations perspective, and that's why at Maspay we participate in both the fiat and the crypto world to really become the bridge between them. We see a tremendous growth in countries that are more sensitive to fluctuation of exchange rates, like India, and that's why we believe there's going to be more commerce happening using stablecoins, and then that allows the local businesses to convert it to local currency, in the case of Indian Rupee, whenever the FX is more favorable. So we believe there's going to be a lot more businesses in, again, countries like India that prefer to receive funds through stablecoins because it's going to be faster. They're going to peg it to the US dollar, which tends to be a more stable currency, no pun intended, and then convert it to local currency at a favorable timing, optimizing for exchange rate. Whereas today, they get paid maybe through a Swift wire, very, very late or very long to receive the funds, less trackable, and you don't control the exchange rates. Here you're going to have the benefits of both worlds. And now that the banks are participating in it, we're very confident that globally, more central banks are going to recognize that this is a more secure way, a compliant way, and gives real-time availability of funds. So we're very bullish on the growth of stablecoins. Ron, also, how many currencies globally are you handling, and what is your sense on what kind of infrastructure is being used? I'm assuming rapid forex volatility is something that you're watching out for as well. So at Maspay, we are supporting virtually any currency, a tradable currency around the world. The number of currencies keeps on increasing every day because there are new stable coins being issued. There's a recent one that was issued in the US by Visa and some other institutions. So there's always growth
on propagation of different currencies. It's our job to make it easy for whomever our clients want to pay to choose the preferred way for them to get paid. And that's why we're trying to support however somebody wants to get paid. So in the case of India, whether it's UPI or a stablecoin, it's our job to ensure that people have the optionality whenever they receive and for our clients whenever they send. And when you look at the cross-border flows, I'm assuming they are heavily scrutinized for anti-money laundering and KYC compliances. How are you strategizing on moving along with that? So compliance is both a hurdle, but also an enabler. Once you have a really good grip on compliance and you have great procedures in place, it enables you to move faster. And in the economy of real time, understanding how to do compliance efficiently is a necessity. Because if it takes you a long time to review a transaction, you are no longer in the real time realm. And that's what we built MassPay on that premise that we'll be able to, in real time, assess whether the transaction is safe on both the send and the receive end, be able to review, collect the documentation, process them all in real time. And we believe that this is a great enabler once you understand compliance and you have a strong compliance team. Matter of fact, the largest department in our company is a compliance department. So we take compliance very seriously, and that's what enables us and our partners to facilitate this amazing network all over the world. And there also is a lot of conversation about not just moving money real time, but with a good speed, efficiency, and some sense of aligning with it with revenues. How are you looking at turning it into a competitive advantage? So we're still living in a landscape that is primarily not real time. And companies that are earlier adapters of paying their vendors, paying their users, paying commissions in real time becomes both a competitive advantage. So that enables them to potentially retain clients that would have churned otherwise, obviously acquire clients or vendors, negotiate better terms with them. And ultimately, we have very large clients that are charging a premium for somebody to get paid faster. So if you want to get paid standard, 3-5 days, maybe it's free or low cost. But if you want to get paid instantly, they can charge you some percentage points. So what used to be a cost center to send somebody money can now become a profit center, or at least breaking even, because you can charge them for the availability of funds faster. And we've seen some tremendous growth with some of our clients. Matter of fact, one of them was able to double the revenue once they start charging for real time. And it's a very, very meaningful number. So this is really a paradigm shift, and companies need to start to understand that it both can potentially become a profit center, but at minimum, it will allow them to be super competitive and differentiate from the pack. रान, बहुत शुक्रिया हमारे लिए आज यहाँ पर समय निकालने के लिए। तो क्लियरली वो बताते हुए कि आगे जाकर बाजार में इमीडिएट मनी ट्रांसफर, क्रॉस बॉर्डर पेमेंट्स यहाँ पर होंगी और क्लियरली ट्रांसपेरेंसी एक यहाँ पर इंपॉर्टेंट चीज़ है। और जैसे उन्होंने कहा, हंड्रेड्स ऑफ करेंसीज काफ़ी सारी कंट्रीज़ के अक्रॉस के ऊपर वो फिलहाल यहाँ पर काम कर रहे हैं, जहाँ पर ट्रस्ट, क्रेडिबिलिटी, ट्रांसपेरेंसी और किस तरह से हर कंट्री के अपने रेगुलेशंस हैं, उसको वो यहाँ पर साथ में काम करते हुए। CNBC बाजार प्रस्तुत करता है क्रिप्टो कॉर्नर, पावर्ड बाय बाइनेंस।